नमो अरिहंताणं नमो सिद्धाणं नमो वायर्याणं नमो वज्जायाणं नमो लोहे सौवसावुणं एषो पंच नमुकारो सौवपावपनाशनो मंगलानं च सव्येषीं ब्रह्म वै मंगलम् मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम सुलभद्राद्या जैन धर्मोस्तु मंगलम अरिहायिनो नवपयायिं जाहिताहि अय कमलमज्जमी श्री सिद्ध चक्कमाहप्पं उत्तमं किं बीजं वेमी। आसो मासनी शाश्वती ओरीना पर्वना दिवसों चाली रहेला छे। आजे आपणे सिद्ध पदनी अंदर मां प्रवेश कर्यो। देव गुरु अने धर्म आ त्रणेयनी आराधना एकी साथे करवानी आपणने लाभ मळे छे। नौपतजीनी आराधनानी अंदर मां कोईक जग्याए आराधना मात्र देवनी आवे, कोक आराधना एवी छे कि जेमां मात्र गुरुनी आराधना आवे, अने कोईक आराधना एवी छे कि जेमां मात्र धर्म तत्वनी आराधना आवे। परंतु आ नौपतजीनी अंदर मां रहेला सिद्ध चक्रजी भगवंतनी आराधना एवी छे कि जेमां एकी साथे देव गुरु अने धर्म छे। एहमां दो तीन चार प्रकार, देवना बे प्रकार, गुरुना त्रण प्रकार अने धर्मना चार प्रकार। आ रीते नौपतजी भगवंतनी आराधना सुंदर मजानी चाले छे। आजे सिद्ध पदनो दिवस, गईकाले आपणे अरिहन पदनी आराधना करी, अरिहन तत्वनी वातो करी, आजे आपणे सिद्ध तत्वनी आराधना करवी छे। देव तत्वना बे मुख्य तत्वो अरिहंत अने सिद्ध, जे सर्व घाती कर्मोनो क्षय करी अने कायम माटे सिद्धि गतिनी अंदरमां पहोंची गया छे एवा अरिहंत एवा सिद्ध परमात्मा, अने जेमने चार घाती कर्मोना भूका बोलाव्या, हजी चार अघाती कर्म जेमने क्षय करवाना बाकी छे, अने समग्र विश्व उपर उपकार करता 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 जे विचरता जाए, देशना द्वारा, भावना द्वारा, साधना द्वारा, करुणा द्वारा विश्व उपर उपकार वरसावता जाए, विश्व उपकार जे जीन करे, सार जीन नाम संयोग करे, अरिहन परमात्मानी आम तो अलग प्रकारनी घणी ओरखाण आपी, पण एक ओरखाण एटली अद्भुत आपी छे, विश्व उपकार। आपणे एक व्यक्ति उपर उपकार नथी करी सकता, ज्यारे अरिहन परमात्मा विश्व मात्र उपर उपकार करी सके छे। आ अरिहन परमात्मा अने सिद्ध परमात्मा आ बन्नेनी ज्यारे वात आवे तारे बन्ने जना क्यां अलग पड़ता होय छे। बन्ने अरिहंत छे, बन्ने सिद्ध थवाना छे, बन्ने कर्मनो क्षय करेलो छे, बन्ने जना एक ज जग्यानी अंदरमां कायम माटे शाश्वत स्थाननी अंदरमां विराजित थवाना छे। तो अरिहन परमात्मा अने सिद्ध परमात्मा बन्नेनुं कार्य अलग रहेलुं छे। एक एक्जाम्पल तरीके जोवुं होय तो एम कही शकाय, मानो एक व्यक्ति छे, आपणे एने रमणभाई नाम आपी दईए, रमणभाई। हवे रमणभाई नानकड़ा गामडानी अंदरमां रहेता हता, અને એક બીજા છે સુમનભાઈ। એ સુમનભાઈ કોઈ કાર્યવશાત એ નાનકડા ગામડાની અંદરમાં ગયા અને ત્યાં એને આ રમણ નામના છોકરાને જોયો। નાનકડી ઉંમરનો રમણ બહુ હોશિયાર, બહુ ચપલ, બહુ વિવેકી, બહુ વિનયી, બહુ સમજદાર, એકદમ એક્ટિવ, અને ભલે એટલું શિક્ષણ નહોતું મળ્યું પણ જેટલું મળ્યું છે તેને એટલું એને પરફેક્ટ સ્વીકાર્યું। અને સુમનભાઈને વિચાર આવ્યો કે આ રમણ તો જો શહેરની અંદરમાં આવે તો આ હીરાને જો પાસા ઘડવામાં આવે તો આ હીરો બહુ સરસ મજાનો બની શકે એમ છે। એટલે સુમનભાઈએ રમણભાઈને કીધું, ચલ બેટા, આ નાનકડા ગામડાની અંદરમાં તારી જિંદગી ટૂંકી થઈ જવાની, એના કરતા શહેરમાં ચાલ, તને સ્કોપ વધારે છે, બહુ તું આગળ વધી શકીશ। પણ શેઠ, મને કોણ લઈ જાય શહેરની અંદરમાં? હું લઈ જાઉં ને તને, ચલ મારી ગાડી છે, ગાડીમાં બેસાડ્યો। અને સુમનભાઈએ રમણને શહેરની અંદરમાં લાવીને મૂકી દીધા। બેટા દેખ, આ મોટું શહેર, અહીંયા અનેક જણા પોતાના સપના લઈને આવેલા હતા અને દરેક વ્યક્તિએ પોતાના સપના પૂરા કર્યા છે। દેખો, ઊંચી ઊંચી ઇમારત છે, મોટા મોટા બજારો છે, વિશાળ રોડ છે, આ શહેરની અંદરમાં વસ્તુ તારી બુદ્ધિ શક્તિનું એક રોકાણ કર, ઇન્વેસ્ટ કર અને દેખ તને કેવો ફાયદો થઈ જવાનો। અને સુમનભાઈએ રમણભાઈને કોઈક એક નાનકડી દુકાનની અંદરમાં એને નોકરી અપાવડાવી દીધી, એક સારી જગ્યાની અંદરમાં થોડી ઘણી રહેવાની વ્યવસ્થા કરાવી દીધી। અને પછી રમણ સુમનભાઈએ કીધું કે રમણ, બસ આ શહેરમાં હવે તારે તારી જિંદગી જીવી લેવાની છે।
હવે રમણે શું કર્યું, જે જગ્યાની અંદરમાં રહેતો હતો એ જગ્યાની અંદરમાં એને સરસ મજાનું કાર્ય કર્યું. વિનય વિવેકી તો હતો, ચપળ તો હતો, એક્ટિવ તો હતો, હોશિયાર તો હતો, ગ્રાસ્પિંગ પાવર જબરજસ્ત હતો, અને શેઠનો વિશ્વાસ જીત્યો. પ્રમાણિકતા, નિયમિતતા, આ બધા દ્વારા એને શેઠનો વિશ્વાસ પ્રાપ્ત કર્યો, શેઠનો વિશ્વાસ સંપાદન કર્યો, અને શેઠે ધીરે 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 જવાબદારી સોંપતા ગયા આપતા ગયા. અને એક દિવસ શેઠે જોયું કે આ વ્યક્તિએ તો મારે પાર્ટનર બનાવવા જેવો છે, કેટલો બધો ખંતીરો છે, કેટલો બધો ઈમાનદારી અને પ્રમાણિકતાથી કામ કરે છે. અને શેઠે એને પોતાના બિઝનેસમાં પાર્ટનર બનાવી દીધો. અને ધીરે ધીરે સાવ ખાલી હાથે, કોકના સહારે, કોકને આધારિત બની અને આ રમણ આ શેઠની આ નગરમાં આવેલા હતા. અને આજે રમણભાઈ બહુ મોટા શ્રેષ્ઠી બની ગયા, બહુ મોટા શ્રીમન શેઠ બની ગયા. અને રમણભાઈ સુમનભાઈ કરતા પણ ઓર આગળ નીકળી ગયા. હવે કોઈક વ્યક્તિ રમણભાઈને પૂછે કે ભાઈ રમણભાઈ, હવે હું તમને પૂછું છું કે તમારા વધુ ઉપકારી કોણ, તમને ગામડામાંથી શહેરમાં લઈ આવ્યા એ સુમનભાઈ વધારે ઉપકારી, કે તમે જે દુકાનની અંદરમાં જોબ કરતા હતા અને ત્યાં તમને શેઠે પાર્ટનર બનાવ્યા અને શેઠે તમારી ઉપર વિશ્વાસ રાખીને અહીંયા સુધી આગળ પહોંચાડી દીધા, આ તમારા શેઠ વધારે ઉપકારી? ચલો આપણે રમણભાઈને પણ પૂછીએ અને આપણે બધા ભેગા થઈને આ ઓડિયો પ્રવચન સાંભળનારા હું તમે બધા જ જેટલા પણ હજારો સંખ્યાની અંદરમાં પ્રવચન સાંભળો છો, તો આજે આપણે એક શાંતિથી વિચારીએ કે વધુ ઉપકારી કોણ, રમણભાઈના વધુ ઉપકારી કોણ? સુમનભાઈ જે ગામડામાંથી રમણને શહેરમાં લઈ આવ્યા અને શહેરની અંદરમાં લાવી અને પેલા શેઠે એને એટલો આગળ વધાર્યો કે આજે નગર શેઠની પંક્તિમાં આવી ગયા, બહુ મોટા શ્રીમંત શ્રેષ્ઠીમાં આવી ગયા અને અને સુંદર મજાનું જીવન, બહુ રીચ અને એકદમ સારી જિંદગી એની બની ગઈ. તો હવે એમના વધારે ઉપકારી કોણ? બસ આ અપેક્ષાએ આપણે વિચારીએ તો અરિહંત પરમાત્મા અને સિદ્ધ પરમાત્મા બસ આવી જ રીતે કોક રીતે બંને જણા અલગ અલગ રીતે અત્યંત ઉપકારી રહેલા છે. રમણભાઈ માથું ખંજવારવા મળે, પહેલા નંબરમાં વિચાર કરે કે ભાઈ શહેરમાં તો મને રમણભાઈ લાવીને મૂકી દીધો, પણ પછી આ શેઠે મારી જવાબદારી સંભાળી, શેઠે મને આગળ આપ્યો, નો ડાઉટ રમણભાઈ સુમનભાઈ મને શહેરમાં લઈ આવ્યા, મને લાવીને આ શહેરમાં મૂકી દીધો, એક નાનકડી આ શેઠની ઓળખાણ કરાવી દીધી, નાનકડી એક જોબ અપાવી દીધી, બસ પેટ પૂરતું ખાવા માટે મળે અને તન ઢાંકવા માટે કપડાં મળી શકે, બસ આટલી મને વ્યવસ્થા કરાવી દીધી. પણ આ રીતે આગળ વધારવામાં તો આ શેઠની જવાબ, શેઠે મને આગળ વધાર્યો, મને નગર શેઠની કક્ષામાં આ શેઠે મને લાવીને મૂકી દીધો. વળી પાછું રમણભાઈનું બીજું મન કે પણ આ નગરમાં લાવ્યું કોણ? માનો સુમનભાઈ મને ગામડામાંથી શહેરમાં જ ન લાવ્યા હોત. હવે મન મુંજારે ચડી જાય, મન ચક્રાવે ચડી જાય, કોણ વધુ ઉપકારી, અરિહંત પરમાત્મા કે સિદ્ધ પરમાત્મા? હવે જો એ અપેક્ષાએ વિચારવું હોય તો આપણે પણ નિગોદ નામના ગામડાની અંદરમાં સબરતા હતા. અનંતા અનંતા જીવો જે ગોરાની અંદરમાં રહેતા હતા, એવી અનંત નિગોદની અંદરમાં મારો તમારો એક વાસ રહેલો હતો. અનંત કાલ પસાર થયો, ત્યાં પીડા, દર્દ, મુશ્કેલી અપાર રહેલી હતી, અપાર દુઃખ રહેલું હતું. કોને વ્યક્ત કરવાનું જીભ નથી, કોને વિનંતી કરવાની હાથ નતા, કોની પાસે જઈને રડવાનું પગ જ નતા, કોની પાસે જઈને આપણે આપણા દુઃખોને વ્યક્ત કરીએ, આપણી પાસે ચેતના સિવાય કશું જ હતું નહીં. અને આવો અનંત કાલ પસાર કર્યો, આવા નાનકડા ગામડાની અંદરમાં અનંત કાલ, એક કાલ નહીં અનંત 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 કાલ પસાર કરેલો હતો. આપણે ચાહતા હતા કે મને અહીંયાથી કોઈ મુક્ત કરે, મારી પાસે સ્કિલ છે, મારી પાસે સ્ટેમિના છે, મારી પાસે શક્તિ અને સામર્થ્ય છે, મારી પાસે પણ હોશિયારી અને હિંમત રહેલી છે, મને કોઈક અહીંયાથી બહાર કાઢી. અને સુમનભાઈ જેમ રમણભાઈને બહાર કાઢીને લઈ આવ્યા અને શહેરમાં લાવીને મૂક્યા, તો પોતાની સ્કિલ અને સ્ટેમિના અને હોશિયારી અને હિંમત દ્વારા આજે ક્યાં પહોંચી ગયા? હું પણ એવો પહોંચી શકતો હતો, પણ મને બહાર કોણ કાઢે? આ અનાડી નિગોદમાં કોણ મારી પીડાને સાંભળે? દરેક વ્યક્તિ પોતાના સુખ અને ચેનમાં મસ્ત રહેલા હતા, પોતાની નાનકડી સુખની દુનિયાની એના બાદશાહ રહેલા હતા. કોણ મારી સામે જોવે? કોણ મારો હાથ પકડે? અને આ નિગોદના ખૂણાની અંદરમાં એક અબોલ જીવ, એક માત્ર ચેતના સાથે જીવનારો જીવ કોણ મારી સામે જોવાનું હતું? અરે કેટલાક લોકોએ તો મારી ઉપર ગાડી ફેરવી દીધી, બૂટ ચલાવી દીધા,
લોન ઉપર લગ્ન રાખ્યા અને અમને આખા નાકા અગ્નિમાં જલાવી નાખ્યા, ભૂંજી નાખ્યા, ખતમ કરી નાખ્યા, વારી જોડીને સાફ કરી નાખ્યા. અમે જાણે કે ગંદા હોઈએ એમ અમને ઝાડુ વગેરેથી ધોઈ ધોઈને સાફ કરી દીધા. અમે રડતા હતા, અમે આજીજી કરતા હતા, અમને બચાવો, અમને ખતમ ન કરો. પણ અમારા દુઃખોને સમજી શકે એવો કોઈ મસીહા અમને મળતો નહોતો અને આવો અમારો અનંત કાળ પસાર થયો. જેમ રમણનો નાનકડા ગામડાની અંદરમાં કેટલાક વર્ષોની જિંદગી પસાર થઈ અને એક દિવસ એવા કોઈ સુમન શેઠ પધાર્યા અમારા આંગણાની અંદરમાં. આ મારી અને તમારી આ જીવનની કથા છે. આજે આપણે સિદ્ધ પરમાત્માને યાદ કરવા છે. પણ આ સિદ્ધ પરમાત્મા વધુ ઉપકારી કેમ? અરિયન પરમાત્મા તો ઉપકારી છે જ, પણ સિદ્ધ ભગવાન પણ ઉપકારી છે. એટલે એક અપેક્ષા એ જોવાની અંદરમાં જઈએ તો સિદ્ધ પરમાત્મા આપણા આદ્ય ઉપકારી છે અને અરિહંત પરમાત્મા આપણા આસન્ન ઉપકારી છે. ઉપકારી બંને જણા છે, એમાં કોઈ વાત નથી. રમણભાઈના માટે સુમનભાઈ પણ ઉપકારી અને જે દુકાનમાં નોકરી કરતા હતા અને શેઠે વિશ્વાસ રાખી અને બિઝનેસમાં પાર્ટનર બનાવી દીધો એ શેઠ પણ પરમ ઉપકારી છે. પણ જ્યારે ઉપકારીના ભેદ પાડવા હોય તો કહી શકાય કે ભાઈ મારા માટે સુમનભાઈ આદ્ય ઉપકારી છે અને જે દુકાનની અંદરમાં કામ કરતો હતો એ શેઠ મારા આસન્ન ઉપકારી છે. અનાદિ નિગોદના એ ખાડાની અંદરમાં આપણે સબરતા હતા, કોઈ આપણી સામે જોનારું હતું નહીં. એક પથ્થર ખાનના ખૂણાના ભાગમાં પડેલો હતો, કોઈ શિલ્પીની નજર પડી અને શિલ્પી એને બહાર લઈ આવ્યો, એમાંથી સરસ મજાની મૂર્તિનું ઘડતર કર્યું અને આજે મૂર્તિના દર્શન કરવા માટે લાખો માણસો ધસમસે છે, લાખો માણસો ભીડ મચાવે છે. આજે શત્રુંજય તીર્થાધિરાજની અંદરમાં રહેલા આદિનાથ પરમાત્માની પ્રતિમા મમ્માની ખાણની અંદરમાં પથ્થરના રૂપે પડેલી હતી, એ પથ્થર ઉપર કોઈની નજર પડી, એમાંથી આદિનાથ પરમાત્માની મૂર્તિનું સર્જન થયું. આજે વર્ષે દાડે લાખો વ્યક્તિઓ પરમાત્માને દર્શન કરે છે, પૂજા કરે છે, ભાવ વિભોર બને છે, અશ્રુજલના અભિષેક કરે છે. પણ એ મૂર્તિને પૂછવાની અંદરમાં આવે કે કોણ તમારા ઉપકારી, તમે આજે આટલા બધા પૂજાઓ છો, તો મૂર્તિ કહેશે કે મારા એ શિલ્પી ઉપકારી છે, અગર શિલ્પી ન હોત તો આજે હું અહીંયા સુધી ન આવી રહેલી હોત. બસ આજે આપણે ખાઈએ છીએ, પીએ છીએ, બોલીએ છીએ, ચાલીએ છીએ, આપણી ઈચ્છાઓને વ્યક્ત કરી શકીએ છીએ, આપણે એક જિંદગી જીવી શકીએ છીએ, આપણે સારા નાગરિક બની શક્યા છીએ, આપણે સજ્જન છીએ, આપણે સારા છીએ, આપણે હજી કોઈ એટલા ખરાબ નથી બન્યા, આપણે કલંકિત નથી બન્યા. આ બધાના મૂળની અંદરમાં કોઈ ઉપકારી હોય તો સિદ્ધ પરમાત્મા છે. અને એના પછીનો ઉપકાર આવે છે અરિહન પરમાત્માનો, આદ્ય ઉપકારી સિદ્ધ પરમાત્મા. એ નિગોદના ખાડામાં સબરતા હતા. લોક પ્રકાશ, જીવા જીવાભિગમ, પન્નવણા ઇત્યાદિ ગ્રંથોની અંદરમાં નિગોદનું જે વર્ણન કરવાની અંદરમાં આવ્યું છે, અત્યારે સમય નથી માટે કહી નથી શકતો, પણ એટલી દુઃખજ ભરી દુનિયા, એટલી દુઃખ અને દર્દ ભરી દુનિયા, એટલી કષ્ટો ભરી દુનિયા, એટલી દુવિધા અને અસુવિધાથી ભરેલી, દુવિધા અને અસુવિધાઓથી ભરેલી એ દુનિયા હતી. સતત મોત, સતત જીવવાનું અને સતત મરવાનું. 70 વખત એક આપણે શ્વાસ લઈએ એટલા વખતમાં તો 70 વખત જન્મ અને મોત થઈ ચૂકે. વર્ષ દાડે કરોડો વખત મરી જવાનું અને એક મોતની પીડા કેટલી હોય છે એ આપણને ખબર છે. સતત મરવાનું, સતત જન્મ લેવાનું, કોઈ પણ આવીને જલાવી જાય, ભૂંજાવી જાય, ખતમ કરી જાય, ગાડી ફેરવી જાય, ઉપર પૈડા ફરી વળે, લોકોના બૂટ ફરી વળે, કોઈ સફાઈ કરી જાય, કોઈ ગમે ત્યારે કોઈ પણ સિતમ ગુજારી જાય, આવા અનંત કાળ પસાર કર્યા. રડી રડીને આપણે સમંદર ભરી લીધા, આજીજી કરી, પણ આપણા શબ્દ કોઈ કોના કાને જાય, કોણ સાંભળે આપણી અવ્યક્ત પીડા? આપણે નતા બોલી શકતા, કોણ આપણી પીડા સમજે? અને આ નિગોદમાંથી કેવી રીતે બહાર નીકળ્યા? અનાદિ નિગોદ તે બંદી ખાને તિષ્ણા તોપે રાખી. સ્તવનની અંદરમાં લખ્યું છે એ અનાદિ નિગોદના કિલ્લાની અંદરમાં આપણે કેદ થયેલા હતા. તિષ્ણાની તોપ આપણી આજુબાજુની અંદરમાં ગોઠવેલી હતી. આપણે અહીંયાથી ચસકી પણ નતા શકતા, એક કદમ ભી આગે બઢ નહીં પાતે થે. અને ધન્ય હોજો એ સિદ્ધ પરમાત્માને. કોઈ સિદ્ધ પરમાત્મા મોક્ષની અંદરમાં ગયા અને આપણો એક નિયમ છે જીન શાસનનો કે એક આત્મા મોક્ષની અંદરમાં જાય એટલે અનંતા જીવોમાંથી એક આત્મા અનાદિ નિગોદમાંથી બહાર નીકળે. અનાદિ નિગોદની એ દોખજ ભરી દુનિયા આજે હું અને તમે, હું પ્રવચન આપું છું, તમે પ્રવચન સાંભળો છો, આ બધા આજે એ સિદ્ધ પરમાત્માને યાદ કરજો કે કયા એ અનામી સિદ્ધ પરમાત્મા હશે કે જેને આપણે અનાદિ નિગોદમાંથી બહાર કાઢ્યા. સિદ્ધા 15 હશે ભેયા, 15 ભેદમાંથી કોઈ કે સિદ્ધ પરમાત્મા છે
કે જેમને આપણને બચાવ્યા, આ નિગોંતના ખાડામાંથી બહાર કાઢ્યા, ત્યાં આપણે સબરતા હતા, ત્યાં આપણે દુઃખભરી દુનિયાની અંદરમાં જીવતા હતા અને એ સિદ્ધ પરમાત્મા મોક્ષની અંદરમાં ગયા. અને ધન્ય છે આપણી ભવિતવ્યતાને કે અનંત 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 વાર બોલ્યા કરો, એટલા બધા જીવોમાંથી મારો તમારો નંબર લાગ્યો અને આપણે બહાર નીકળ્યા. હવે અનાદિ નિગોદમાંથી બહાર નીકળ્યા પછી આપણે કદાચ વનસ્પતિ કાયમાં જઈશું, એકેન્દ્રિયમાં કદાચ એવા પાપ કરીએ તો જઈ શકીશું, પણ ફરી વખત એ અનાદિ નિગોદમાં હવે આપણે જવાનું નથી. કેટલો મોટો ઉપકાર સિદ્ધ પરમાત્માનો, આદ્ય ઉપકારી. રમણ નામના છોકરાને સુમનભાઈ એ સાવ અજાણ્યા નાનકડા ગામડાના એક નાના ઘરની અંદરમાં રહેતો અને સબરતા એ રમણને શહેરની અંદરમાં લાવી અને નગરશેઠ બનાવી દીધો. ભલે ગામડામાંથી શહેરમાં લાવી અને સુમનભાઈ એને મૂકી દીધો કે હવે જવાબદારી તારી છે, બસ અનાદિ નિગોદના એ ગામડામાંથી આ આપણને માનવ ભવના શહેરની અંદરમાં લાવીને મૂક્યા. હવે અરિહંત પરમાત્મા આવ્યા કે દોસ્ત હવે જવાબદારી મારી, કોઈ ચિંતા નહીં કરતો, સિદ્ધ પરમાત્માએ તને અહીંયા પહોંચાડ્યો એ તારા આદ્ય ઉપકારી છે અને અરિહંત પરમાત્મા આપણા આસન્ન ઉપકારી છે. પ્રભુએ આપણને રસ્તો બતાવ્યો, જિંદગી જીવવાના ખ્યાલ સમજાવ્યા, માર્ગાનુસારીની વાતો કરી, એ માર્ગ ઉપર આપણે ચાલતા ગયા, આપણે શ્રાવક બન્યા, સજ્જનનું જિંદગી જીવી, બહુ સરસ મજાના આપણે ઉત્તમ આચાર સંપન્ન વ્યક્તિઓ બન્યા. કોઈ જોઈને આપણને કહેતા હતા કે કેવો સરસ સજ્જન શ્રાવક છે, કેવો આશીષ નખ સરસ મજાની વ્યક્તિ રહેલી છે, કેવો સરસ મજાનો નાગરિક છે. આજે મારા તમારા જીવનમાં જે પણ સચ્ચાઈ અચ્છાઈ કે જીવનમાં જે પણ સારાપણું છે એ અરિયન પરમાત્માના માર્ગ ઉપર ચાલ્યા છીએ માટે અરિયન પરમાત્માનો શબ્દ આવે છે નમુથુણમની અંદરમાં મગ્ગ દયાણમ. અરિહન પરમાત્મા માર્ગને આપનારા છે. આ અરિયન પરમાત્માએ માર્ગ બતાવ્યો અને માર્ગ ઉપર આપણે ચાલ્યા, પણ ચાલી ક્યારે શક્યા? અનાદિ નિગોદમાંથી સિદ્ધ પરમાત્માએ આપણને દુઃખ ભરી દુનિયામાંથી બહાર કાઢ્યા. વિચારો આપણું કેટલું સૌભાગ્ય છે કે અનંતા જીવો હજી અંદરમાં સબડે છે અને એમાંથી આપણે બહાર આવી ગયા. અનાદિ નિગોદને બંદીખાને તિષ્ણા તોપે રાખી સંજ્ઞાચારે ચોકી મેલી વેદ નપુંસકા આગળ કેટલી બધી દુઃખભરી દુનિયાનું વર્ણન કરેલું છે. શાસ્ત્રોના પાનામાં નિગોદના જયારે વર્ણન વાંચીએ આંખમાંથી આંસુ સરી પડે. આવી નિગોદમાં અનંત કાળ રહેતો હતો. આજે સિદ્ધ પરમાત્માને યાદ કરવા છે. ઓમ રીમ નમો સિદ્ધાણમ આની જયારે 20 માલા ગણીએ ત્યારે દિલના ઊંડાણમાંથી પોકાર પાડજો કે એ સિદ્ધ પરમાત્મા, એ મારા અનામી ઉપકારી આદ્ય ઉપકારી સિદ્ધ પરમાત્મા, હું આપના ચરણોની અંદરમાં આંસુ વહાવું છું પ્રભુ, આપના ચરણોને આંસુથી આજે પક્ષાલિત કરું છું. આપ કોણ છો પ્રભુ જોઈ નથી શક્યો, આપના દર્શન કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત નથી થયું પ્રભુ. હું નિગોદમાંથી નીકળો એ પહેલા તો આપ મોક્ષની અંદરમાં પહોંચી ગયેલા હતા, પણ આપના પ્રભાવે આપના સહારે આપના બલે આપે સાધના કરી અને મોક્ષની અંદરમાં ગયા અને મને મુક્ત કરીને ગયા. આપ સંસારમાંથી મુક્ત બન્યા અને મને નિગોદમાંથી મુક્ત કરતા ગયા. હે સિદ્ધ પરમાત્મા, હે અનામી સિદ્ધ ભગવાન, આ 15 ભેદમાંથી કોણ હશો એ મને ખબર નથી. કોઈ તીર્થંકરના આત્મા દ્વારા હું નિગોદમાંથી બહાર આવ્યો, કોઈ કેવલજ્ઞાનીના આત્મા દ્વારા નિગોદમાંથી બહાર આવ્યો, શું કોઈ 14 પૂર્વી મુનિ ભગવંત કેવલજ્ઞાન પામે અને મને બહાર કાઢ્યો, શું કોઈ શ્રમણી ભગવંત સપક શેરી માણી શુક્લ ધ્યાનની ધારા લગાવી અને કેવલજ્ઞાન પામીને મોક્ષની અંદરમાં ગયા એના દ્વારા હું બહાર આવ્યો? કોઈ જ ખબર નથી. બસ એ અનંતા અનંતા સિદ્ધ પરમાત્મામાંથી કોઈ એક સિદ્ધ ભગવંત છે જે મારા આસન્ન આદ્ય ઉપકારી છે. મારી જિંદગીમાં સૌ પ્રથમ ઉપકાર આ સિદ્ધ પરમાત્માનો છે. શહેરની અંદરમાં આવ્યા પછી તો ઘણાએ ઉપકાર વરસાવ્યા. અરિયન પરમાત્માનો અમોઘ ઉપકાર વરસ્યો, અમાપ ઉપકાર વરસ્યો. એમને બતાવેલા સજ્જનતાના માર્ગ ઉપર ચાલ્યો, એમને બતાવેલા માર્ગાનુસારી ઉપર ચાલ્યો અને એમ ચાલતા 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 આજે હું એક ઉચ્ચ ભૂમિકાએ પહોંચેલો છું. હું સાધુ બન્યો, તમે શ્રાવક શ્રાવિકા છો. આ બધાના મૂળની અંદરમાં કોઈ ઉપકારી હોય તો સિદ્ધ પરમાત્મા છે, પણ આપણે એને કયા નામથી શોધવાના? મને તો ઘણી વાર એમ મન થાય છે કે અગર શ્રીમંદર ભગવાન પાસે જવાનું થાય તો પરમાત્માને સૌ પ્રથમ સવાલ એ પૂછવો છે પ્રભુના ચરણોમાં નમસ્કાર કરીને કે પ્રભુ કયા 15 ભેદમાંથી કયા સિદ્ધ પરમાત્માએ મને નિગોદમાંથી બહાર કાઢ્યો. એ અનાદિ નિગોદ અવ્યવહાર રાશિ જેને કહી શકાય, જેની અંદરમાં અનંત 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 બોલ્યા જ કરો એટલા કાલ આપણે ત્યાં સંભળ્યા રહ્યા અને એમાંથી બહાર કાઢનારા એ અનામી સિદ્ધ ભગવંત. બસ સવારના ઉઠીએ હું સંથારામાં બેસું,
તમે તમારી પથારીમાં બેસો એ અનામી અને અજાણ્યા એ સિદ્ધ પરમાત્માને આજે આપણે યાદ કરીએ છીએ. આજે સિદ્ધ પદનો દિવસ અને સિદ્ધ પરમાત્માના ચરણોની અંદરમાં મસ્તક ઝુકાવી, આંખોને ભીની કરી, દિલને ગદગદ કરી અને સિદ્ધ પરમાત્માના ચરણોમાં વંદન કરીને કહેવાનું, પ્રભુ બસ આપનો એ ઉપકાર હું જિંદગીમાં ક્યારેય પણ નહીં ભૂલું. આપ મારા આદ્ય ઉપકારી છો, આપ મારા પરમ ઉપકારી છો. આપનો ઉપકાર આ ન વર્ષ્યો હોત તો કેવી રીતે માનવ બનત, કેવી રીતે આ નૌપદના પ્રવચનો સાંભળી શકત, કેવી રીતે આ નૌપદજીની આરાધના કરી શકત, કેવી રીતે આંબિલ તપની આરાધના કરી શકત, કેવી રીતે દેવ અને ગુરુની સાથે મારું જોડાણ અને કનેક્શન થઈ શકત, હું કેવી રીતે સજ્જન બની શકત. પ્રભુ હજી રસ્તા ઉપરથી ચાલનારી યુવા યુવતીઓને હું ખરાબ નજરે નથી જોતો. પ્રભુ આપની કૃપા, કરોડો રૂપિયાની લાલચમાંથી બચી શકું છું. પ્રભુ આપની કૃપા, દુર્જન બની શકે એવી પૂરી શક્યતા છે, છતાં પણ સજ્જનતા હજી ટકાવી શક્યો છું. પ્રભુ આપની કૃપા, બસ એ સિદ્ધ પરમાત્મા એ આપની કૃપા છે. એ સિદ્ધ પદ કેવું છે બસ આજે આપણે એની વાત કરવી છે. પણ આ સિદ્ધ પરમાત્માના ઉપકારો તો જિંદગીમાં ક્યારેય પણ નહીં ભૂલાય. સિદ્ધ ભજો ભગવંત પ્રાણી પૂર્ણાનંદી, સિદ્ધ પરમાત્મા માટે લખેલું છે સિદ્ધાન સુખમ અનુપમમ. સિદ્ધ પરમાત્માનું સુખ અનુપમ છે, એના સુખના વર્ણન કોઈ ઉપમા દ્વારા નથી કરાવી શકાતા. ભુવન ધરણ ખંભા, સિદ્ધ ભગવંત માટે શબ્દ મૂક્યો છે કે જગતને ધારણ કરવા માટે સ્થંભ સમાન છે. અમૃતવેલની સજ્જાઈમાં લખ્યું છે ભોગવે રાજ્ય શિવનગરનું, શિવનગરનું રાજ્યને ભોગવી શકે છે. તો અરિયંત અને સિદ્ધને ક્યાં જુદા પાડી શકાય, તો કે નિકાસ કરવાનું કામ સિદ્ધ પરમાત્માએ કર્યું અને આપણને માનવ જીવનનો વિકાસ કરાવવાનું કામ અરિહંત પરમાત્માએ કર્યું. નિગોદમાંથી નિકાસ, નિગોદમાંથી આપણને બહાર કાઢ્યા એ સિદ્ધ પરમાત્માએ કર્યા. એટલે કે લાઇનમાં લાવવાનું, ટોળામાંથી લાઇનમાં લાવ્યા સિદ્ધ પરમાત્મા અને લાઇનમાંથી આપણને ફાઇન બનાવવાનું કામ કર્યું છે અરિહંત પરમાત્માએ. આદ્ય ઉપકારી સિદ્ધ પરમાત્મા અને આસન્ન ઉપકારી અરિહંત પરમાત્મા. પ્રથમ ઉપકારી, જિંદગીના સૌ પ્રથમ ઉપકારી સિદ્ધ પરમાત્મા અને પરમ ઉપકારી અરિહંત પરમાત્મા. નિગોદમાંથી બહાર કાઢે છે સિદ્ધ પરમાત્મા અને સંસારમાંથી બહાર કાઢે છે અરિહંત પરમાત્મા. આટલો ફરક પડે. નિગોદમાંથી તો બહાર કાઢ્યા પણ હજી મારો સંસાર બાકી છે, મારો સંસાર કેવી રીતે કાઢવાનો. એટલે એક અપેક્ષા એ કહેવું તો કહી શકાય, પાણીમાંથી બહાર કાઢે છે એ સિદ્ધ પરમાત્મા છે અને આપણી અંદરમાંથી જે પાણી બહાર કાઢે છે એ અરિહંત પરમાત્મા છે. તમને ખબર છે કોઈ પણ વ્યક્તિ પાણીમાં જયારે જાય છે ત્યારે એને બહાર કાઢીને બે કામ કરવા પડે. પહેલા એને પાણીમાંથી બહાર કાઢવો પડે અને પછી એની અંદર ગયેલું પાણી બહાર કાઢવું પડે. એમ આપણે પાણીમાં ગયેલા હતા, ડૂબી મરેલા હતા, ડૂબી ગયેલા હતા, એમાંથી બહાર કાઢ્યા. પણ આપણી અંદરમાં ગયેલું જે સંસારનું પાણી છે આને બહાર કોણ કાઢશે, તો એ અરિહંત પરમાત્મા. એટલે પાણીમાંથી બહાર કાઢ્યા સિદ્ધ પરમાત્માએ અને આપણી આપણામાંથી પાણી બહાર કાઢ્યું છે એ અરિહંત પરમાત્માએ બહાર કાઢ્યું. આ અરિહંત પરમાત્મા અને સિદ્ધ પરમાત્મા બંને જણા ઉપકારી છે. આપણે અરિહંત પરમાત્માની ગઈકાલે આરાધના કરી, આજે સિદ્ધ ભગવંતની આરાધના કરવી છે. સિદ્ધ પરમાત્માનું વર્ણન જે શાસ્ત્રોની અંદરમાં લખવાની અંદરમાં આવ્યું છે કે સર્વ વિભાવો જ્યાં ખરી પડેલા છે, સોલે કલાએ જ્યાં આત્મસૌંદર્ય ખીલી ઉઠેલું છે, પરિપૂર્ણ જ્ઞાનનો વૈભવ જ્યાં જર હરી રહેલો છે, પરિપૂર્ણ દર્શન જ્યાં ઉઘડી ગયેલું છે, પરિપૂર્ણ વિતરાગતા જ્યાં પ્રગટી ઉઠેલી છે, જ્યાં પરિપૂર્ણ સુખ છલકાઈ રહેલું છે, જ્યાં પરિપૂર્ણ આનંદ લહેરાઈ ઉઠેલો છે. આપણો આનંદ પરિપૂર્ણ નથી, આપણો આનંદ અધૂરો, આપણું સુખ અધૂરું. આપણે બધી બાબતની અંદરમાં અડધા છીએ અને અધૂરા છીએ. જ્યારે આ સિદ્ધ પરમાત્મા સર્વ સુખોના ભંડાર, સર્વ સુખોથી યુક્ત રહેલા છે. અગર સિદ્ધ પરમાત્મા માટે જો કહેવું હોય તો કહી શકાય, સિદ્ધ પદ એક અદભુત પૂર્વ ઘટના છે જેના એક છેડે છે શૂન્યતા અને બીજા એક છેડે છે પૂર્ણતા. આપણે શૂન્ય પણ નથી બની શકતા અને પૂર્ણ પણ નથી બની શકતા. બધી જગ્યાએ આપણે અશૂન્ય છીએ અને અપૂર્ણ છીએ. ન પૂરું સુખ મળ્યું, ન પૂરું જીવનમાં દુઃખ મળ્યું, ન પૂરા ભૂખ્યા રહી શક્યા અને ન પૂરું આપણને ભોજન પ્રાપ્ત થયું. આપણે અધૂરા છીએ અને અધૂરા રહેવાના. અને સિદ્ધ પરમાત્મા એ છે કે અદ્ભુત ઘટના છે કે જેના એક છેડે શૂન્યતા છે અને બીજા છેડે જ્યાં પૂર્ણતા રહેલી છે. શૂન્યતા છે સર્વ વિભાવોની શૂન્યતા. એ અપેક્ષાએ જોવું હોય તો સિદ્ધ પદના માટે કહી શકાય, જ્યાં નથી ઘે
અને જ્યાં નથી દેહ, ગેહ એટલે ઘર, સિદ્ધ ભગવંતને કોઈ ઘર ખરું અને કોઈ શરીર ખરું? અને તમને કહું, આ સંસારની અંદરમાં ઘર અને શરીરના કારણે આખી માયાજાળ ઉભી થઈ ગઈ છે. એક ઘર બનાવવું છે માટે ઓફિસમાં જવાનું, બિઝનેસ કરવાનો, પૈસા કમાવાના, એના માટે ભણવાનું, એના માટે સ્કૂલમાં જવાનું, એના માટે પરીક્ષા પાસ કરવાની, એના માટે રાતના ઉજાગરા કરવાના, એના માટે ચોરી વગેરે કરવાની, એના માટે પુસ્તકો લાવવાના, એના માટે સ્કૂલનું શિક્ષણ લેવાનું, એના માટે પેન પેન્સિલ જોઈએ, એના માટે દફતર જોઈએ, એના માટે પૈસા જોઈએ. તમે વિચારજો, એક ચીજ પાછળ બીજી ચાર ચીજ લઈ આવે, એ ચારની પાછળ આપણે ભાગ્યા બીજી આઠ ચીજ લઈ આવે. આ દેહ અને ઘે આ એવી ચીજ છે કે માણસને ક્યારે ઊંચો નથી આવવા દેતો. હવે બીજા નંબરમાં આપણે દેહની વાત કરીએ, શરીરની વાત કરીએ. પ્રવીણભાઈ દેસાઈ બોટાદના કવિ હતા, એમને લખ્યું છે, આ દેહની પૂજામાં હું દિન રાત વિતાવું છું, કિંમતી સમય જીવનનો હું સાવ મફતમાં ગુમાવું છું, કિંમતી શરીરનો સમય, જીવનનો કિંમતી સમય નવડાવવાનું, એને ખવડાવવાનું, એને સુવાડવાનું, એને પંપારવાનું, એને કપડા પહેરાવવાના, એને પછી સજાવવાનો, એના માટે બ્યુટી પાર્લરમાં જવાનું, એના માટે આયનામાં જોવાનું, એના માટે સારામાં સારો સાબુ લાવવાનો, એના માટે પાણીની વિરાધના કરવાની, એના માટે રાત્રિ ભોજન કરવાનું, અભક્ષના ખાનપાન કરવાના, વિટામિન્સ માટે અભક્ષ એવી દવાઓ પણ ખાવાની, માંસાહાર નોનવેજ જેવી હોટલોમાં જવાનું, આ બધું કેમ આવ્યું છે? દેહ છે માટે. અગર દેહ અને ઘે ન હોય તો માણસ 90% જંજારોમાંથી મુક્ત બની જાય. 99% જયારે સિદ્ધ પરમાત્માની પાસે નથી દે નથી ઘે. તમે જુઓ ને, ખાલી શાંતિથી વિચારો, ઘર છે એટલે કેટલી બધી રામાયણ છે. માટે સમયસર પહોંચવાનું, ઘર છે માટે રંગ રોગાણ કરાવવાના, ઘર છે માટે એને મેન્ટેનન્સ કરવાનું, ઘર છે માટે એને તારા ચાવી લગાવવાના, ઘર છે માટે રાતના સુવા માટે જવાનું, ઘર છે પરિવાર છે એટલે આ બધી ઝંઝાર ઉભી કરવાની, કેટલા બંધનોમાં બંધાવવાનું. ન ઘર હોય અને ન શરીર હોય, કેવી અજબ બની ઘટના છે. એટલે આ સિદ્ધ પદ એક અજાયબ ઘટના છે, બહુ અદભુત ઘટના છે. જ્યાં ઘેહ નથી અને દેહ નથી, તમે વિચારજો એક એક સિદ્ધ પરમાત્માની મહત્તાને. એમ થાય કે હું ક્યારે આવો સિદ્ધ બની જાઉં, ઘે અને દેહથી સર્વથા મુક્ત બની જાઉં. આ શરીરની ઝંઝાર કેટલી બધી કરવાની, દિવસમાં એક વખત ખાવું પડે, 3 વાર ખાવું પડે, 4 વાર ખાવું પડે, રાતના 12 વાગે ખાવું પડે, ગમે તારે ભૂખ લાગે ત્યારે ખાવું પડે, શરીરમાં ડાયાબિટીસ છે માટે ભોજન કરવા પડે છે. આ બધી જ પંચાત આવી છે દેહના કારણે. આ દેહની પૂજામાં હું દિન રાત વિતાવું છું, કિંમતી સમય જીવનનો હું ફોગટમાં ગુમાવું છું, સાવ ફોગટની અંદરમાં ગુમાવું છું. શિયારે ઊન ઓઢાડું, ઉનાળે બાગ સુંઘાડું. જોજો, એને શિયાળામાં એસી જોઈએ, ઉનાળામાં પંખા જોઈએ, શિયાળામાં ધાબળો જોઈએ, ઉનાળામાં એસી જોઈએ, ચોમાસામાં છત્રી જોઈએ, ચાલવું છે તો ગાડી જોઈએ છે. આ શરીર માટે કેટલી પંચાત આવી. અને નાની ગલીની અંદરમાં જવું છે, ગાડી જતી નથી તો ત્યાં એક્ટિવા જોઈએ, એક્ટિવા પછી પાછી બ્રાન્ડેડ જોઈએ, સારામાં સારી જોઈએ. હવે આ બધી કરવા માટે વળી પાછું પેટ્રોલ જોઈએ, એને ચલાવવા માટે પૈસા જોઈએ, પૈસા માટે પછી દુકાન જોઈએ, દુકાન પાસે પાછું ભણવાનું આવે, એટલે ફિરુન ફિરુન ભોપલા છો, ફરી ફરીને વળી પાછું ત્યાં ને ત્યાં આવીને અટકી જવાનું. આ મારી તમારી જીવનની કથા છે. કેમ? કારણ કે આપણી પાસે દેહ છે અને આપણી પાસે ઘેય છે. ઘેય એટલે ઘર, હોમ, હાઉસ. નંબર 1, સિદ્ધ પરમાત્મા એક અદ્ભુત ઘટના છે. ત્યાં નથી ઘે, ત્યાં નથી દેહ, ત્યાં નથી કર્મ અને ત્યાં નથી કામ. ક્યાં સિદ્ધ પરમાત્માને શું કર્મ બાકી રહ્યા? કોઈ પણ નહીં. સિદ્ધ ભગવાનને કયા કામ બાકી રહ્યા? કોઈ જ કામ નથી બાકી. અને આપણે કામના ઢગલા લઈને બેઠેલા છીએ, કેટલા બધા કામ બાકી હોય છે. હજી તો રાતના સૂતે ત્યારે પણ મનમાં ચાલે, અહીં ઓલું કામ રહી ગયું, પેલું કામ આજે બાકી રહી ગયું, ઓલાને આજે કહેવાનું રહી ગયું, આવતીકાલે સવારે પહોંચાડી રહીશ, અને એની પહેલા તો આ દુનિયામાંથી કેટલાય વ્યક્તિઓ વિદાય પામી જાય. અને એવા કેટલાય આચાર્ય ભગવંતો છે, મુનિ ભગવંતો છે, કે કેટલાય કામ પેન્ડિંગ પડેલા હતા અને પલ્લોકની વાટની અંદરમાં જવાનું આવી ગયું. સિદ્ધ પરમાત્માને આજે આપણે યાદ કરવા છે. ઓમ રીમ નમો સિદ્ધાનંદનો જ્યારે જાપ કરીએ ત્યારે સિદ્ધ પરમાત્માને કહીએ, પ્રભુ આપની પાસે ઘેય નથી, દેહ નથી, મને એવો બનાવો. આપની પાસે કર્મ નથી અને કામ નથી, પ્રભુ મારે એવા બનવું છે, માટે હું તમારી આરાધના કરું છું, માટે આપના ખમાસના આપી છું. 12 ગુણ અરિહંત દેવ પ્રણમી જે ભાવે, સિદ્ધ 8 ગુણ સમરતા. આજે 8 લોકસનો કાવસક, પછી ખમાસના, સાથિયા, 20 માલા ગણતા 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 સિદ્ધ પરમાત્માને, એ આદ્ય ઉપકારી સિદ્ધ ભગવંતને યાદ કરવાના છે.
અને સિદ્ધિ ગતિની આ વિશેષતાઓને ધ્યાનમાં રાખવાની છે. ત્યાં નથી રાગ અને ત્યાં નથી રોગ. કોઈ પણ વસ્તુ ઉપરનો રાગ પણ નથી અને શરીરમાં કોઈ પણ જાતના રોગ નથી. કેટલા બધા રોગોથી અત્યારે શરીર ઉભરાય છે, કેટલા બધા રોગોથી. એક વ્યક્તિના શરીરમાં 5 રોગ, 10-10 રોગ, જાત જાતના રોગો, એના માટેની દવાઓ ખાવાની, એના માટેના હોસ્પિટલના ચક્કર મારવાના, ઇન્જેક્શનો લેવાના, બાયપાસના ઓપરેશન કરાવવાના, લીવર ડેમેજ હોય તો ડાયાલિસિસ કરાવવાનું, કિડની ફેલ થઈ ગઈ હોય તો બીજા કેટલા ઇલાજો કરવાના, સ્ટેન્ટ મૂકવાના, આ બધી કેટલી બધી રામાયણ છે. એના માટે મેડિકલ સર્ટિફિકેટ લાવવાનું, એના માટે બીજી એવી જેટલી પણ યોજનાઓ હોય આ બધામાં જવાનું, ફોર્મ પાસ કરાવવાના અને શરીરની પીડાઓથી પરેશાન થવાનું. સુરતની અંદરમાં રોજના 7-8 સુસાઇડના કિસ્સા બને છે. એમાં લગભગ રોજના 2-3 કિસ્સામાં એવું લખેલું આવે છે કે શારીરિક બીમારીથી કંટાળી અને આ આઘેડ વ્યક્તિએ, વયવૃદ્ધ વ્યક્તિએ, ફલાણી વ્યક્તિએ આપઘાત કરી લીધો. શરીરમાં રોગ આવી ગયા, કંટાળી ગયા અને મરી ગયા. સિદ્ધ પરમાત્મા છે, આપ નિરોગી છો, રોગ વગરના છો, અરોગી છો, આપના જીવનમાં રોગ નથી આવતા. આ સિદ્ધ પરમાત્માની આરાધના વધુમાં વધુ કરીએ તો આપણે પણ જીવનની અંદરમાં આવા બની શકીએ એમ છીએ. આગળ સિદ્ધ પરમાત્મા એક અજાયબ ઘટના છે. ત્યાં નથી દ્વેષ અને ત્યાં નથી દોષ. કોઈ પણ જાતનો મનની અંદરમાં દ્વેષ નથી. આપણને કેટલા લોકોના પ્રત્યે મનમાં દ્વેષ છે? પરિવારના કોઈ પણ વ્યક્તિ આપણાથી આડા ચાલ્યા ત્યાં દ્વેષ ભાવ પેદા થયો. આપણાથી કોઈ વિરોધમાં વાત કરી અને ત્યાં આપણને દ્વેષ ભાવ પેદા થયો. આપણાથી કોઈ વિપરીત કાર્ય કર્યું અને ત્યાં આપણને દ્વેષ ભાવ પેદા થઈ ગયો. કોઈ વ્યક્તિ આપણાથી ઉલટો ચાલ્યો અને ત્યાં દ્વેષ ભાવ પેદા થઈ ગયો. અને કોઈ પણ જાતના દોષ પણ નથી. કેટલા બધા દોષો લઈને આપણે બેઠેલા છીએ. સિદ્ધ ભગવંતને ધન્ય છે. સિદ્ધ ભજો ભગવંત પ્રાણી પૂર્ણાનંદી, એવા સિદ્ધ ભગવંતને ભજીએ કે જ્યાં નથી દ્વેષ, જ્યાં નથી દોષ, જ્યાં નથી તન અને જ્યાં નથી મન. અહીંયા મન પણ નથી અને તન પણ નથી. બસ આ બે વસ્તુ આપણને બહુ હેરાન કરે છે. તન અને મન દરેક સાધનામાં હેરાન કરે, દરેક જગ્યામાં હેરાન કરે. અને વર્તમાન સમયમાં તો મન એટલું બધું ડિસ્ટર્બ છે, મન એટલું બધું ઘાયલ છે, મન એટલું બધું ડિપ્રેશનની અંદરમાં ગ્રસ્ત બની ગયું છે. 100માંથી કદાચ મારા હિસાબે 90 વ્યક્તિઓ માનસિક બીમારીથી પીડાય છે. માસિક આવક તો એની સારી છે પણ માનસિક અવસ્થા સારી નથી. એની માસિક આવક તકડી છે, સારી કંપનીમાં જોબ કરે છે એટલે માસિક આવક તો બાંધેલી છે, પણ માનસિક આવકનું, માનસિક અવસ્થાનું શું? મનથી બધા પરેશાન છે. નાની ઉંમરના દીકરા દીકરીઓ આવે મારી પાસે, યુવા યુવતીઓ આવે છે, શિબિર કરીએ, પરિચયની અંદરમાં આવે, મમ્મી પપ્પાની સાથે આવે, અને એ લોકો જ્યારે પોતાની માનસિક પીડાની વાત કરીએ, સીએ ભણેલા છે, સીએફએ કરેલું છે, સારી ડિગ્રી લઈને બેઠેલા છે, પણ એવા દીકરા દીકરીઓ કે જે સાહેબ જીવવાની કોઈ ઈચ્છા જ નથી, મન મરી ગયું છે, મનની અંદરમાં કોઈ ઝઘડા નથી જાગતી. આ યુવા પેઢીને જોઈને ક્યારેક ક્યારેક ડર લાગે છે કે આ યુવા પેઢી આવતીકાલે આ જીન શાસનનો ભાર કેવી રીતે ઉઠાવશે અને આ હિન્દુસ્તાનનું સંચાલન કેવી રીતે કરશે. મનથી તૂટી ચૂકેલા છે, કારણ કે મોબાઈલ આવી ગયો, રિલેશન બાંધ્યા, સંબંધોની જારમાં ગૂંચવાઈ ગયા, અનમેચ્યોર અવસ્થાની અંદરમાં આ બધું કામ કરી લીધું અને મેચ્યોરિટી હતી નહીં અને એમાં માર ખાઈને બેઠા અને છેલ્લે પછી સુસાઇડ કરીને જિંદગીને ખતમ કરી લેવાની. જોઈ લો કોટાની અંદરમાં એટલા બધા છોકરાઓએ આપઘાત કર્યા, એટલા છોકરાઓએ આપઘાત કર્યા કે એ લોકોની રૂમની અંદરમાં સ્પ્રિંગ વાળા પંખા નાખાવા પડ્યા કે પંખા ઉપર લડકે તો પંખો સીધો નીચે આવી જાય. એ લોકોના દરેક હોસ્ટેલના મકાનોને બહાર કમ્પલસરી જાળી લગાવવી પડી, કોઈ ઉપરથી કૂદીને નીચે ના આવી જાય. એ લોકોની ટેરેસને તારા મરાવી દેવા પડ્યા. આટલી બધી યુવા પેઢી ભયભીત છે, માનસિક પીડાથી વ્યથિત છે. સિદ્ધ ભગવંતની આરાધના કરો, બધા જ કષ્ટો દૂર થઈ જવાના. જ્યારે જ્યારે પણ માનસિક પીડા આવે સિદ્ધ ભગવંતને યાદ કરો. ઓમ રીમ નમો સિદ્ધાણમ, ઓમ રીમ નમો સિદ્ધાણમ. પ્રભુ આપ મારા આદ્ય ઉપકારી હતા, આપે મને નિગોદમાંથી બહાર કાઢીને અહીંયા પહોંચાડ્યા, આપે મને જન્મ આપ્યો, મારા પિતા છો. પ્રભુ આ બાળકની રક્ષા કરો, મનથી તૂટી ગયો છું. ડિપ્રેશન, ફ્રસ્ટ્રેશન, ઇરિટેશન, ટેન્શન, આવા કેટલી જાતના લઈને બેઠેલો છું. પ્રભુ આપને તો મન નથી, અમે તો મન દઈને બેઠેલા છીએ. ક્યારે પણ અમે અમનસ્ક અવસ્થાની અંદરમાં આવી અને ક્યારે મન રહિત બની જઈએ. સિદ્ધ પરમાત્મા એક અજાયબ ઘટના છે. ત્યાં નથી મન, ત્યાં નથી તન. સિદ્ધ પરમાત્મા અજાયબ ઘટના. જ્યાં નથી કલ્પ, જ્યાં નથી કલ્પના. કલ્પ એટલે આચાર, વ્યવહારો. આપણે કેટલા બધા વ્યવહારોમાં જવું પડે, કોઈના લગ્નમાં, કોઈના બર્થડે પાર્ટીમાં, કોઈ મરી ગયું તો એના કાણમાં, એના એના
સ્મશાનમાં જવું પડે, એનું બેસણું હોય ત્યાં જવું પડે, કોઈના સીમંતમાં જવાનું, કોઈની ફલાણી જગ્યાની અંદરમાં જવાનું. આવા કલ્પમાં આપણે જીવીએ છીએ અને કલ્પનાઓ દ્વારા કલ્પનાઓ કરીને જાત જાતની કલ્પનાઓ કરીએ અને એમાં આપણે દુઃખી થઈએ છીએ. સિદ્ધ ભગવંત પાસે કલ્પ નથી, કલ્પના નથી. સિદ્ધ ભગવંત પાસે કાર્ય નથી અને કર્તવ્ય નથી. જ્યાં નથી કાર્ય અને જ્યાં નથી કર્તવ્ય, કેટલા બધા કાર્યોમાં વ્યસ્ત છીએ. જ્યારે સિદ્ધ ભગવંત પાસે કાર્ય પણ નથી, કર્તવ્ય પણ નથી. આવી અનેક વિધ વિશેષતાઓ છે સિદ્ધ પરમાત્માની. આજે આપણે સિદ્ધ ભગવંતને યાદ કર્યા, સિદ્ધ ભગવંતની આજે આપણે આરાધના કરી, સિદ્ધ ભગવંતની સ્તવના કરી. એ અનામી અને આદ્ય ઉપકારી સિદ્ધ ભગવંતને વધુ ને વધુ વારંવાર વારંવાર યાદ કરજો. એક એક આમિલના કોરિયે ઉપર યાદ કરજો કે પ્રભુ આજે આમિલ કરી શક્યો છું તમારી કૃપા, આજે આ પ્રવચનનું શ્રવણ કરી શક્યો છું પ્રભુ તમારી કૃપા, આજે હું સજ્જન રહી શક્યો છું પ્રભુ તમારી કૃપા. આદ્ય ઉપકારી સિદ્ધ પરમાત્મા અને આસન્ન ઉપકારી અરિહંત પરમાત્મા, આજે સિદ્ધ ચક્રજી ભગવંતનો બીજો દિવસ, નવપદજીની ઓરીનો બીજો દિવસ, આજે આપણે સિદ્ધ ભગવંતની સ્તવના કરી. આવતીકાલે ગુરુ તત્વની શરૂઆત થવાની, ગુરુ તત્વની વાત આપણે આવતીકાલે કરીશું. બસ આજે વારંવાર વારંવાર સિદ્ધ ભગવંતને વધુમાં વધુ યાદ કરીએ અને જ્યારે જ્યારે પણ ડિપ્રેશનમાં આવીએ, ટેન્શનમાં આવીએ, કોઈ પણ માનસિક પીડાથી જ્યારે વ્યથિત બનીએ, ત્યારે ઓમ રીમ નમો સિદ્ધાણમ આ જાપ કરીએ અને સિદ્ધ પરમાત્મા મને મારી અને તમારી સુરક્ષા અવશ્ય મેવ કરશે. એ જ મંગલ કામના મંગલ ભાવના. જીનાગના વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી દુક્કડમ.